મરણ તો પીવો ન મર પીધો રે મસ્ત દારૂ રો મેં કે હજી હું આવું સાયરા છન્ના જેસુ બાપા અરે આય રહી હોય બિલાઈ હોય કોઈ કેટલો ટિફિન ભર્યા હે કેટલો ટિફિન ભર્યા અને તારા બાને ખાવાનું છે તો રે ઓય શું ઓળખો તારો મોઢાથી ભા નહીં ખબર પડતી અને હું થયું છે હું ને થાય તારા ખાનદાનનો મને શું થાય એટલે તમે પીને આવ્યા છો હું પીન શરબત તમે દારૂ પીને આવ્યા દારૂની શું વાત કરે તું શું કરું તાર કે તમે દારૂ પી તારે કરવું છે હું ગેટ તમે ગલ્લો જતા આમ પાછા એક કરી આ બધા નાટક છો તમારે કરવાના આવું છું શું કરવું તારે હું કરું છું તે હું તારી જાતને સમજુ છું હું મારી જાતને કમ્પ્લીટ જ સમજુ તમારા બધા નાટક છો કરવાના આમ ચાંદી શીખ્યા દારૂ પીતા હા તું મને કહેતી હતી ચોથી શીખ્યા દારૂ પીતા એમ કહું છું હું બાપ બંધ થાય કરો છો ને જો મારા ઉપર કહી દઉં પીના આવે એટલે ચરબી નહીં કાઢવાની અવાજ નહીં કરવાનો હવે આ પહેલા તો ના પીતા ને હવે ચોથી પીવાનું ચાલુ કર્યું હા પહેલા તો હારા હારા બનતા હતા ને હું તો નોકરી કરું છું હું તો આમ કરું છું હું આમ કરો છો મગજ જેવું છે નહીં કોઈ હવે તમે એકલા તમારા પાછળ હું છું હું તારો ધણી અને તું શમ મને બોલું મારા અમુ બોલે છમ તો કાલે હા. બોલવા જાઉં તાણ બીજા બોલવા જાઉં ના બીજા બોલવા જાઉં તારો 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 હું દારૂ દારૂ વાત. કરી રહેશો બધા ચરબી ના કાઢો મગજ મારી નહીં કરો ને મારા જોડે ચમ મગજમારી હા. એટલે તમારે કશું કહેવાનું જ નહીં આવે મારા હું તમને ખબર છે તમે જે જગ્યા ઉપર ઊભા રહો છો તમને ખબર છે તમે તમારા ઘેર નહીં આ લોકોનું ઘર છે જમીન વાત ઉપર કરો છો જમીન ઉપર ઊભો છું હું હા અલે એ ઘરમાં ચો જો પેલો શેઠોણી આવશે બેઠોણી બેઠોણી છે તેલ પીવા છે જે શેઠોણી હું છે આ તમે બે જણો છે મખણા કરો છો શેઠોણી આ રી છે ને મારી બંધી કરે છે કે છે તમારે મારા શેળો શેળો બોધીને ફરવાનું તો એવું ચાલે અને આ તારી આ તો પીને આવ્યો છે શેઠોણી તો થોડું પીધું છે હું થોડું થોડું ટેન્શન આવી ગયું તું એટલે હું કરાવ કંટાળી તમે હાલના હાલ ઠેલા ભરો અને નીકળી દો મારા ઘરમાં દારૂ મનાઈ છે નીકળો બહાર આ માફ કરજો બસ માપ નહીં એ ચંદીકા તમને કહેતી હતી પરમ નહીં માનતા કોઈ વાત તું આ બધું નાટક કર્યું છે તું તમે નાટક કરો છો ઓ મારો તમે નાટક કરો છો મારો ભાઈ જીવ- તમે જીવ બે લેવા પાછળ લડો ને પડશે. પેલા ઠેલા લઈને નીકળો શેઠોણી પણ હું એ ઠેલા લઈ લે આપણે પેલો શેઠનું ટિફિન આલો તો અરે શેઠ જ્યાં શેઠને તો ખબર પડશે ને તો તમારું હોય ટકવાય નહીં દે ટિફિન લેતા હું આવતો હું એ નહીં એ બોલું ચંદ્રિકા જા આ તો દારૂ પીને આવે છે મારા વાનો અડવું નહીં જા હેડ તું જા હેડ કો હું જોઈ રહી છું ખબર નહીં પડતી લે હેડો નવો નવો નાટક કરે છે તે હવે ચો જવાનું શું કરવાનું આવું છું તમે લડ્યા વગર નથી જોશો શેઠોણી એ તો પીનાશ પણ મારા હોમ જો અને અમે હે ને ઘેરથી લડીને એકબીજાને લગ્ન કર્યો છે એટલે એ પણ હું શું કરું તમે લડીને આવ્યો તો તમે વચ્ચે નીકળો દારૂ પીધો છે મારા ઘરમાં અને મને નહીં ખબર ચોથી દારૂ પીનાશ તમે અને નીકળો. જો જે શેઠોણી કે અરે જો જે. તમારા જોવા જવું એ જજો મારા ઘરમાં આવ્યો અને હું એ દાડા હોત ને તો રાખોત જ ના તમને મારા આગળ પાસે કોઈ નહીં ખાલી અમે બે જ તું છીએ આગું રહ હું તો ગંધોય છે શેઠોણી પગડું છું તો. જવાન કર કે બુન હું કા મગજ ફાઈસે જવાન કર હેડ થોડી તો દયા કરો આ માં છું એકલો. ઓનલાઈન શેઠોણી આ સંપલ તૂટી ગયો દયા કરો થોડી દયા કરો દયા હોય નહીં થાય જવાન કર ચંદુ જવાન કર કે મારો અમુક થોડું જો મારો આ શું જોવું જ થોડી નહીં રાખો. જવાન કર કે તાણ હું એ હું સા શેઠોણી હાથ નહીં બોલાવ શેઠને બોલાવ હાથ નહીં ઉપાડો મારા ઘેરથી છે મારો મારા ઉપર મેં ઉપાડો લ્યો બોલાવ શેઠને શેઠને બોલાવો હા ખોટાનું હા. કરું ફોન કરું ભલે ભાઈ તો હાલ મારા દુશ્મન થઈ ગઈ છે પણ તો મારા તો તાણ ખબર તો છે આ ઘરમાં દારૂ ચાલતો નહીં તો કાપી દો તાણ હાથ નહીં તમે જવાન કરો ને શેઠોણી અમે જો જાઉં એમ તો તમે નહીં મને મારા ઠેલા લાગવા પડશે આપો. અને આ તમારા બધું- કારણે બધું તી કર્યું બધું અમે જો જશું તી કર્યું બધું નાટક બધો ઈથી ના ઓલો ધોલ મેલે ને ઊંધાતની હજી તો મને ધોલ મેલવાનું કે છે ના ના
હજી તો ઓછું પડે છે. હેડો એ કરો ને કરો આ છે કાચેરી એવો આવતો ના હોય ઉઠાય. ઉકા પૈણી હોમન અંગત ના પૈણી હોત તો હારું તું. તું મારી જિંદગી ખરાબ કરી તમે કરી જિંદગી મારી ખરાબ. કરી લડો છો છઠોણી, અને મારી જિંદગી ખરાબ કરી. બોલો. પણ હોય હું સાવ જોતી બેઠો આમ. છઠોણી, પૈસા પગાર. હોભળો મારી વાત. હવે તો જઈને બેસી છો એટલે હમ. હન શું લે? લેડો હું બતાવી તો જોવાનું ચોય રસ્તો નહીં, ચોય રહેવા માટે ઘર નહીં, ખાવા માટે પૈસા નહીં, ધોણા નહીં, ચો જવાનું આદમી તો દાટ વાળે બધું મધીને એક ઘર મળ્યું હતી મેં સારું હતું તે બધું હેડતું હતું. ગાળો બોલો? છોયથી પીન શીખવા ગાળો બોલો છો? તમે શીખવાડી કોને આપી તો ગાળો બોલો છો? નહીં ગાળો બોલતી એમ કહું છું કાપી તો આગળ જઈને બેહીએ. બસ ખરાબ કર્યું છે. આનો જોઈ લે હવે તું. કદી જિંદગીમાં આવું કોઈ સહન કર્યું નહીં કે ચોથી સહન કરવાનું ભાગમાં પડી છે. મારી જ મતી ફૂટી જતી તે હોય પૈની નાઈ નવા સહન કરવું પડે છે. નાઈ વધતા સહન જ ના કરવું પડે. ઓ ઓનલાઈન ચો જવાનું અને એક તો કા ડહી ના આવ્યા છે ચોથી શીખી લાયા છે. તને ના કહેતો તો નહીં જવું છોડીને હોગવા તો એનો શાલ લીધો છે. ડોહા મનમાં સોડી વગર નહીં ગમતું એ જેટલું ફર્યો ચો ફરીને આવ્યો પણ આ સોડી ચો જઈએ છે. મને ખબર તો શું જઈએ ફોન એક તો એનો લાગતો નહીં કેટલા દિવસથી ફોન છે બંધ છે ડોહા હું કરીએ ખબર નહીં પડતી. મને તો સાચું કહું તો મને ખાવાનું હવે નહીં ભાવો. જો ખાવાનું ને ખાવાનું છોડી જઈ આપણે શું લેવા દેવા તને હંભારા છે એ હંભારા છે કે જે એને મા બાપની પડી હોય તો ફોન ના કરો સોના મને ફોન કરો. ડોહા એ છોકરું છે આપણા મા બાપ છીએ. એ સોળીમાં તું હુકાઈ જઈ વાત કરશે તે ડોહા આખો દાડે રાત દાડો મારી સોળી તો તને સંભાળતી નહીં હોય બોલે હમુદી હું માં છું મને ના લાગે વાત મુનો કરો બાપ છો તે. નહીં મને હોભરે તો સ પણ એને એવું કર્યું એટલે તું શાલ લીધું તો હોકવા જવાનું ના હું તો કદીએ ના જવું આમ. ડોહા એક વાત કહું હેડો ને આપણે પોલીસ સ્ટેશને જઈએ. પોલીસ સ્ટેશનની વાત મેલ તને ખબર થઈ છે ઉપાના ભાઈ બનશે પોલીસ વાળા હગાસ અને ના હોય ને મારા ભાઈને ફોન કરશે ને તો આપણે મારો ભાઈ કે તમે શું ગયા હતા ઉપરથી લડશે પાછો મારો ભાઈ તને ખબર છે કે આટલો ઓને તમને ફોન આવતી નહીં આટલે ઓને તમને ફોન આવતી નહીં કે સોડી નહીં એની બાદ નહીં એટલે કહું છું પોલીસ સ્ટેશન જવાનું પણ સોડી ચોકનથી હોદી લાવીશું. મારે એને જોવી છે મને જોયા વગર ચેન નહીં પડતું એને. સોડીને તારી પડી હોય આપણી મા બાપની તો સોડી હંમેશા આવતી રહે એને મેલીને કેમ ના આવે પણ એ પોલીસ સ્ટેશનમાં જ્યાં એટલે કે ઓળખતી નહીં એમ કહેતી હતી ખબર છે મારા ભાઈને નહીં ઓળખતી મને નહીં ઓળખતી શેહુપાન નથી ઓળખતી તો અમુક સોડીને હું કાંઈ શાલ મેલ્યો છે પણ એ તો એને કોઈ શીખવાડી હોય એવું બોલતી હોય એ કોઈ થોડી ખવાડતા આ જમાનામાં એને તો પેલા શીખવાડી હોય એવું બોલતી હોય આપણને જો ખબર છે કે એના વિચારો ના હોય માને ભૂલતી હશે જેવી વાત કરો છો. ભૂલી જાય અત્યારે તો જમાના પ્રમાણે માને બધાને ભૂલી જાય બાપને ભૂલી જાય ને તને બાને ભૂલી જાય હતી સમય હવે ભગવાન આપા અમાર છોડી જોડી મને મલાવો બસ એ જ આશા છે બીજી કોઈ આશા નહીં. શિયાળામાં પાણીની જરૂર ના હોય ઉનાળામાં જરૂર હોય એટલા ના હાલે મારે તો હું તો એવો વિચાર કરું છું પોતાનો બોર જ કઈ નાખું કારણ આ ઘાટ ચારો હુકાવા માંડ્યો મારે શું કરવાનું હાર્યો છે દોડતો કોઈ થયું કો ઘેર જતો તે ઘેર ના રવડાવવાનો તે મારામાંથી ખેતરમાં હોય ત્યાં ખેતરમાં આવ્યો કેમ હું કોઈ પણ ભાઈ હું કહું છું આપણે કોમ સિવાય ખેતરમાં ના આવતા હો ઘેરના ઘેર બેસી રહેજો. થયું હું એમ તો કે મારી વાત માનજો હો કોમ હોય ને તો જ ખેતરમાં આવજો અને બજારે ના જતા હો ભાઈ. પણ હું થયું એમ તો કે હા શેમ દોડતો આવ્યો હા લે પેલા હવે તમારે શું કહું ભાઈ પણ તમે ના ના કરતા હો ભાઈ. એટલે મારા બેટા હસબન્ડનું શું થઈ ગયું લાગે છે એમ છોકરો લઈને નાહી જશે ને ટેન્શન છે સારું હેડો હો ભાઈ હા. મારી વાત માનજો સારું સારું ભાઈ માનજો મારી વાત હો હા હા ઓકે હા હા અહીં જો જતા ના હો હો હા ભાઈ? હા ખાટીયો આવ્યો હસબન્ડનો આવ્યો ગભરાતો હજી જાય છે શીખર શું થયું આને છોકરાનું હશે પાછું મગજ ઓને વળી એવું છે પાછું રોજવારી પીઠો હોગ્યો કે પીન આયા છો ફરીથી. મગજ મારી ના કર.
નકર છે ને મારું મગજ ખરાબ છે તે મારી જિંદગી લગી રે ઘોઘલામાં ઉતરવા નહીં દેતા આખો ઘોઘલો ભરેલો અરે તારા ભરેલો બાપાના કોકડાનો વેડ મોય તારા બાપાનો વેડ તાના હું કંટાળ જેવી આખો તો અરે આ પીવાનું જો તો શીખ્યો છે કે રે એ તું મને તો કોમેલો છે ધક્કો લઈ લો લેકર લેકર જા ને એ બુટ લેકર અરે એ કોણ છે કોણ છે કોણ બોલ્યો તારી માં કોણ બોલે છે તે આમાં માજી કોણ છો અમે બાર ગોમનો છે અમન રાખવો છે હોય મજૂરી અમે કરશું તમે કયોય મજૂરી કરશું પણ અમન બેન રાખવો હોય આ કે ગોમનો છો અમે બાર ગોમનો છે આ લાળી લાળી મરી ગઈ છો નકણ મારાય તો તમે તો શું કરો આ થોડા બીમાર છે કઈ એટલે લડવાનું થયું છે બોલો રે સપા દારૂ દહીને આયા ડોહલી છે બોલ તો બોલો મર્યાદા દે બોખલી માફ મારો જેના કોનો હાલ ફૂટતું તો આ તારા નોકરી પડી જા હા નોકરી બંધ એ તો ઈવન મગજ ઓછું છે કે એટલા માજી અમન રાખો કે અમાર શોય કોઈ આશરો નહીં આગળ પાછળ અમાર કોઈ નહીં અમે બે જણો છીએ નહીં લે ભાઈ વાળજે એટલે રે નોકરી રાખશે આપણો વાળ એટલે ચાલુ કર વાળવાનું પગાર તો હાલશે રે તમાર લીધે તો હું રજડતી થઈ જઈ હા કોના નકા મારા દોહાન બોલાવ તો હાલ અમે જુદો કરશે ડોહો માજી મારા અમુદ જોઈ ઈવન અમુદ ના જો પણ મારો કોઈ ના અમુદ જોવ નહીં આખો માજે બખડા કર્યા અમે એક નોકરી રહી બરોબર તમારે તમાર લીધે તો કોઈ રાખવા તૈયાર નહીં જો રાખ્યો તો ઈજે કાઢી મેલે શિખર સ્વતી આ શીખીને આયા છો પીવાનું જિંદગી બગાડી મારી રાખશી હે તો થો હા હે તો થો એન તારું નોકરું નહીં કરવું હેટ આ સાક ના કમળો જુદો થઈ જાય હું તો તારી ના ઘેર નોકરી ઈટા લડાઈ ના કરે મગજ ભાઈને મનમાં હું સમજે રે ઈવન કરશો હું કોઈ ખમું કોઈ નું તમે તમાર ઘર મેલ્યું છો તે રી આવો તું તો બોલે જ નહીં મારી જિંદગી બગાડી છે તમે મારી જિંદગી બગાડી છો રેટ હું જાઉં અલે ઈ નહીં જવાનું ઓમ જવાન છે બાપા હુકા કંટાવ લેવરાવો છો મેડો મુઠો જોઈરો હો મોબાઈલમાં મુઠો જોઈરો આપણે સાહેબ મુઠો બતાવવાના લાયક મળ્યા નહીં ગામમાં હવે ભાઈ હવે હું શું કરું કયો હવે બધું પટી ગયું છે ખોટું છેડવામાં મજા નહીં મારા ભાઈ હવે બધી વાત ભૂલી જ જવી છે હવે એ બોડી જ ગાલો બરોબર છે આપણે વાત ભૂલી જાય છીએ પણ પેલા હોમાંથી પાછા ઉશ્કેરે રહીને વાતો કરે છે ને ગામમાં કોણ એ રહ્યા હોમાવાળા છોકરાના બાપો ને કે અમે વટકે સાથ લઈ જાય ને છોડી અને હજી તો ગામમાં લઈ જઈને જમણવાર કરવાની કીધું ભરઘોડો કરવાની કીધું આવી તો વાતો કરું છું જોતો કે કશું ના કરીએ કે એના પછી બંગડીઓ પહેરી છે ના ના એક તો આ લઈ ગયા છે ને પાછા આટલી બધી દાદાગીરી કરું છું જો કહેતો તો એ દાડો કા ગાડીઓ ભરીને હેડ ટોગા પાછી નાખશે બધોના ના મોને આપણો એમ કે છે કે તમે બંગડીઓ પહેરી છે ને તમારી સોડીને વટકી સાથ લઈ જાય હજી તો વરઘોળ કરવાના છે ગોમો લઈ જઈ ના થાય કદી ના થાય હા, થાય નહીં, વરઘોડો કરવાના નહીં છે. વરઘોડામાં ભોળા ફૂટશી એ ખબર કરવાના નહીં છે. કા મેઠો હજી અસલ સ્વરૂપ બતાવી નહીં મેઠા ને હોવે હા ઓનોમાં એ તો- મોઢો જોઈ રહ્યો. એ તો કયા આપણા કાયદાના અનુસંધાને હેડે છે કે બાકી ઈ ને એવાના ટોટિયા કાપી નાખો દે છોકરાના અરે એના બાપના હા હવે વરઘોળ કરશી શું કરશો કરવા દો ખબર પડે હા પછી જો એવાનો વરઘોડો આપણે સેવા કરીએ છીએ પેલા સાહેબને ના પાડી છે ખબર છે ને ઈ એટલે તો તને કહું છું કે કાયદાના અનુસંધાને હું બોલ્યો નહીં આપણે અરે કીએ. પાછું ઓલું કરશું તો આપણો જેલમાં પૂરી નાખશી એવાને ક્યાં મર્યાદા રહો નકર મજા નહીં આવે હા એ કોણ તમે કરે? ઓમ બધા બતાવજો ને ધજ્જો કરીને ઓમ લેન્ડ કેસ થોડી બેહાડી હા અવળો કેસ કરી બેહાડી એ વાત સાચી છે કિરણ તમે કીધું ઊંઘે- મને અવળો કેસ કરીએ ઊંઘેલા વાઘને અરે સતાવીસ હા હા? અને જો વાઘ જાગી જાય ને તો પછી ખબર નહીં હોય ને ફાળી ઘા પછી હા એ બોલતા નહીં આ બોલ્યા નહીં ને એટલે ફાવતું જોડી દો સોળીને ઉપરથી લઈ ગયા છે આમ આપણી અને પાછા આવી ઠઠ્ઠા મશ્કરીઓ કરે છે હા એટલે એ ધારે છે હું આપણને હેડ કેસ કરવો છે હા લે બરોબર છે આમ જો એ જમાદારી કે છૂટી આલે તો પછી ખબર છે ઓની હા ખાલી જમાદાર એટલું કે જો તાણ મેઠાજી આખત પાડી જો ઘર કુટી બાળીએ ભેગા ઈઓને બાળી કુટી છે એ સમજે છું હા તો લઈ જશે ને પાછા હોમાંથી આટલી બધી પેલી એ મારી કરે ભત્રીજીને લઈ જશે ને પાછા ઠઠ્ઠા મશ્કરીઓ કરે છે ઘરે નહીં કોઈ રાખવા વાળું એ નહીં આ તમારી તો તમારા અંગાથી
આઈને મારી જિંદગી ખરાબ કરી નાખી મી. તું તો બોલતી તો તારી તો અલે ના પડશે તને ના પડશે મારો હું ના બોલ હવે તારાથી કંટાળે છું હું હું જતી રહે હો. તું મારા નજરથી નીકળી જા હું જતી રહે ઘેર જતી રહે તમને હજી કહું છું. હાલ નીકળ હું જતી રહે હો. કીધું ને નીકળ તે મારી જિંદગી તે મારી ખરાબ કરી જા નહીં જોતી તું નીકળ હવે કઈ તો દીધું પણ જઉં છો ઘેર જઉં તો મારા બાપાનાથી વિરોધમાં થઈને આવીશું હો અંગાથી નંબર બધી વચ્ચે ફસાઈ રહી છું. હું કરું કશું મગજ જ કોમ આલતું નહીં. કોઈ તો શોધ પોણીએ નહીં દેખાતું અને આ એક તો પીને આવ્યા છે એક તો ઓની રોમાન્સ હું કરું. અલે! પણ મારો છો હું કરવા નીકળ નકર તારી ઘોઘડી ડબ્બી કરી દઉં હું મૂકો. અલે! મારી જે લે મૂક. પટાઈ દો અલે! પટાઈ દો તને જરા દેખ હા જપ જા હાલ ના જતો હવે જો મને કળ ના છોડો કે મને સુનો તમારા માટે મેં હું નહીં કરી ત્યાં તમે મારી ગોગડી દબાવ હું તમારા માટે મારું ઘર બાર છોડી નાઈ મારું કુટુંબ છોડી નાઈ મારો હોગો વાલો છોડી નાઈ બધોથી વિરોધ થઈને આવીશું તોય તમે મારી ગોગડી દબાવો છો. હું ખોટું કરી તમારા અંગાત આવીને ખોટું કરી મેં. મારા નજરથી તું નીકળી જા તું મારો જોતી જ નહીં હા પણ હું ખરાબ કર્યું પરથી તમને આટલો સપોર્ટ કરે તમારી આખી જિંદગી તમારા અંગાત કાઢવા તૈયાર થઈ જઈ આગળ પાછળ કશું નહીં રૂપિયા નહીં રવા ઘર નહીં કશું ઠેકોણ નહીં તોય તમારા અંગાત જિંદગી કાઢવા તૈયાર છું તોય તમે મારી અત્યારે ગોગડી નાટક ના કર તું નાટક ના કર નાટક ના કર નાટક નહીં કરતી. પુત્રા હું બહુ મોટી ભૂલ કરી નાખી છે ઓના કારણે આ દારૂ એ શિખર ચોથી શીખ્યો છે હવે તો હાથ ઉપાડતા થઈ ગયા. નીકળ નીકળ કહું છું આ જતી રે હું જતી રે આ જિંદગી બહુ મો મોટી ભૂલ મને છે કરી ને નાખી. તો મારા મા બાપનું નામ મોનીમાં મારા અત્યારે ભોગવવાનું આવે છે રોડ વચ્ચે ઊભી થઈ જઈશું. તારા મનમાં હું સમજુ છું તું મને હું કોઈ સમજતી નહીં હા? પણ તમે એવું કાંઈ એમ કરો છો એમ તું કહું મને છું. વાટે ને તમે ઘાટે મને હું કઈ લાયા તા હોય ટોર્ચર તું કરે છે તમારે વય નહીં જવાનું તમારે હોમ નહીં કરવાનું પણ હું તમારા માટે તો હું તો તારો કોઈ ગુલામ છું ગુલામ છું હું હાલો ગુલામ છું હું કે નહીં પણ હું ભૂલ કરી એમ કહું છું હું તમારા સપોર્ટ કરે એટલે મારી ભૂલ અહીંયા તો બહુ મોટી ભૂલ કરી એક હું મારા બા બાપનું નામ માની તમારું કીધું મોન્યું મારા મોટા ભા ઈવોનું મારા વિરોધ થવું પડ્યું આખા ગામનું વિરોધ થવું પડ્યું બધા વચ્ચે આબરૂ જઈએ તો જુદી હવે મારે જો જવાન રસ્તા વચ્ચે ઊભું રહેવાનું હાલ તું મારી વિરોધ થઈ એટલે મને ખબર પડે તું મારે તમે વિરોધી આટલી બધી થઈ કોણ એટલે મારા ઘેર મા બાપ નહીં પણ હું જો તમને ના કહું પણ તમે પી મારા બકરો બોધ્યો છે ઘેર આ વસ્તી જોવો છો કઈ કરો છો તમે હાઉ તો આ મોડા સંગાત મારે જાજુ નહીં રહેવાય મને એવું લાગા નહીં જીબા દે મને નહીં જીબા દે કે નહીં જીઓ મારે ગમે તે કંઈ કાઠું કૂણું કરીને ઘેર તો જવું જ પડશે મા બાપને પગ પકડી પાડો તો હું ઘેર રાખી મને રોડ વચ્ચે દાદાગીરી ના કરે શું હોને આગળ હોય ગાડીના સામે મરી જવું પડે નહીં મારી અરે ઉકા વસ્તી જણાવો છો બાપા ઉકા જણાવો છો ગાડી જતી રે બીજી ગાડી આવશે એડો મારા અંગાત એડો બીજી ગાડી આવશે હમણાં મારા અંગાથી એડો લઈ જઉં તો તું મારા બોલે હાથ ના ડર તને ના પડે ઓ તો હાથ અડાડું તોય હવે તો લોચાશું મારી જિંદગી બરબાદ થઈ છે બધી વાતે ખાવા દોણું નહીં રવા ઘર નહીં મોણસે જીવ હવે તો દેખો દેખો ખા જાઉં દેખો દેખો પણ મારો દેખો દેખો નીકળી જા તું. નહીં જોતી જિંદગી મારી ખરાબ કોઈ નહીં હતી નીકળ આ મોણસને બનાવત વચ્ચે મૂકી દીધી રસ્તા ઉપર જોઈને નહીં નહીં જેવા ઊંઘ્યા સરસ
જોઈ તો હજી બને તો પાછા મારશી. મા બાપના ઘેરે નહીં જઈ શકતી, ફોન જોડે નહીં રહી શકતી, ચોઈની મેલી નહીં હોવા ને મને ખોટું પગલું ભરે છે મારથી. એ ભગવાન મારી ભૂલ થઈ જઈ, હવે કોઈક રસ્તો બતાય મને. હું કરું છું આ જાઉં, મને કશી હું જ પડતી નહીં. મારા મા બાપને હું છોડી દીધો ને હવે આયરા માણસની મને છોડી દીધી. હવે હું શું કરું, મને નહીં સમજણ પડતી. કોક કર ભગવાન.